બાપા ઓય માં ડાયરેક્ટ ઓલી ગાદી ઉપર આવ્યો. ભૂકા બોલી ગયો ભાઈ. હે એમ થયું કે નહીં ભગવાન મળી ગયા મને યાર. રેડી ને હા સાહેબ મજા આવી ગઈ. શું તકલીફમાં શું થાય છે? સાહેબ મને અત્યારે બેસવામાં ને બધામાં તકલીફ થાય છે. શું તો એક ધારામાં જો વ્યવસ્થિત સુઈ જાઉં તો વાંધો ના આવે, પગ દુખે તો મને થોડીક તકલીફ ને એવું થાય છે. તો વધારે મારા સમયથી બેસાતું નથી, બેસું તો મને પગમાં જણજણાટ ને એવું થશે એટલે મારે ફરજિયાત લાંબુ જ થવું પડે છે. અને કેટલા સમયથી થાય છે? સાહેબ આ મને છેલ્લા 2 વર્ષથી થાય છે, પણ છેલ્લી પ્રોસેસ હમણાં મહિના દિવસમાં આ પ્રોસેસ મને વધી ગઈ. તમે દવા કેવું કઈ લીધેલું કે? સાહેબ મેં દવા લીધી હતી, પણ તમે દવાથી મને સાહેબ એવી તકલીફ ઊભી થઈ કે જમવાનું મારું પચતું નહોતું અને મને મારું શરીર એકદમ લૂઝ પડી ગયું હતું. પછી મારે આજે આ વારો આવ્યો અહીંયા ભાવનગર દર્શન સાહેબ પાસે, તો દર્શન સાહેબને મળીને ધન્ય અનુભવ છે સાહેબ. અને તમને કોઈ ઓપરેશન નું કેવું કઈ કીધેલું? હા સાહેબ મને ઓપરેશન કિરીટ સાહેબે કીધું હતું. કિરીટ સાહેબ જાદવ છે ને જુનાગઢ સ્પાઇન ટ્રેનર, એને મને કીધું હતું, પણ મેં મારી બહુ ગણતરી નથી એટલા માટે તમને મુલાકાત લેવા આવ્યો. હવે તમારો છે ને રિપોર્ટ આપણે જોઈએ. હા સાહેબ. તમારો આપણે રિપોર્ટ જોઈશું. રિપોર્ટમાં શું છે તકલીફ એવું તમને કહું કે તમને L4 L5 માં જે ગાદી છે, આ L4 ને L5 ની ગાદી છે, એ ગાદી તમને દબાય છે, ખૂબ જ દબાય. એની હિસાબે તમને પગમાં ખાલી ચડે, ઝંઝાટી આવે, ઊભા રહેવામાં તકલીફ પડે, બેસવામાં તકલીફ પડે, કઈ ચેન ન પડે, બે પગ આમ ખોટા જેવા લાગે, આવું બધું થાય. તો આપણે શું કરશું કે ઈ ગાદી જે છે એ ગાદીને આપણે અંદર બેસાડવાનો પ્રયત્ન કરશું અને જે 60% નસ તમને દબાય છે એ સરખી કરશું. બરોબર, જેથી કરીને તમને તકલીફ છે એનું સોલ્યુશન થઈ જાય. બરોબર, તો હવે આપણે ટ્રીટમેન્ટ કરીએ. ઊંડો શ્વાસ લો કાકા, છોડો. ઊંડો શ્વાસ લો કાકા, છોડો. ઊંડો શ્વાસ લો કાકા, છોડો. આવ લૂઝ મેકી દો કાકા. ઊંડો શ્વાસ લો કાકા, છોડો. આવ. ઊંડો શ્વાસ લો કાકા, પકડતા નહીં, છોડો. બાપા ઓય માં ડાયરેક્ટ ઓલી ગાદી ઉપર આવ્યો. ભૂકા બોલી ગયો ભાઈ. હે સેટા આય સુધી આવી ગયો છે. કમર ઉધી ને? હા સાહેબ. એ આપણે ઓલી ગાદી ચડી. હે ગરમી કરી નાખો એમ લૂઝ મેગી જતા હતા. લૂઝ મેગી જતા હતા. કોઈ આમ મારે કીધે ટેસ્ટ કરી નાખી કેવો સાહેબ. સાહેબ બધેથી ભારે લઈ ગયું વિલો. હે આ ભારે લઈ ગયું. સેટા આય સુધી થડકો બોલી ગયો ભાઈ. સાહેબ ફિનિશ કેવો રે પૂરું નહીં. જો તો કેમ લાગે કાકા? નહીં સાહેબ સારું લાગે સાહેબ. ગાદી બેહી ગઈ ને હવે? હા બે એવું લાગે. હે હા પાકું ને? અરે સાહેબ બોલો ઘા લઈ ગયો કોઈ? હે બહુ ઘા લઈ ગયો. પછી કેમ લાગ્યું? સારું સાહેબ. પાકું ને? હા સાહેબ પાકું. તમે સાહેબ મારી ક્યાં ઉપાધિ કરવાની આવે સાહેબ? દવા વગર સાહેબ મને તો બહુ મજા આવે સાહેબ. તો કાકા હવે આપણે ટ્રીટમેન્ટ કર્યા પછી કેમ લાગ્યું તમને? સાહેબ મને અત્યારે બહુ મજા આવે એવું થાય કે ઘણું સારું છે એવું લાગે છે મને અત્યારે સાહેબ. હા સાહેબ કે હું અત્યારે બેઠો છું ને સાહેબ, તો મારી કન્ડિશન કેવી હતી મેં તમને હમણાં પહેલા જ વાત કરી હતી, બરાબર છે કે સાહેબ હું વધીને 2 થી 3 મિનિટ બેસી શકું, પણ મારે ફરજિયાત લાંબુ જ થવું પડે, બરાબર છે. અત્યારે મને લાગે કે નહીં કમ્ફર્ટેબલ છે એવું લાગે મને અત્યારે. બરાબર હા સાહેબ 100%. સરસ. તમે ક્યાંથી આવો કાકા? સાહેબ હું માળિયા હાટીના બરોલા ગામથી આવું છું. વેરાવળ બાજુથી આવવાનો ઘણો પ્રયત્ન કર્યો, પણ આજ મારી મુલાકાત સાહેબરે થઈ. મને એમ થયું કે નહીં ભગવાન મળી ગયા મને યાર.
રેડી ને કે હા સાહેબ મજા આવી ગઈ. આ વિડીયો યુટ્યુબ માં મૂકી શકીએ? હા સાહેબ મૂકો તમે મૂકો. શું કહેવા માંગશો? હું તો એમ કહું કે ભાઈ કોઈને આવી તકલીફ હોય, પેટની હોય, તમને ગેસ થતો હોય, કમરની તકલીફ હોય, કોઈ ગોઠણની તકલીફ હોય, હાથની તકલીફ હોય, તો તમે દર્શન સાહેબની એકવાર મુલાકાત કરો. તમને કેવું લાગે તમને જ ખ્યાલ પડી જશે કે નહીં બરાબર છે. ધન્યવાદ. થેન્ક યુ.